नमस्कार दर्शक मित्रों, आप जो रहा छो निर्माण न्यूज, हूँ ध्रुव त्रिवेदी, आप सौ स्वागत करूँ छु। समाचार पर विगतवार नजर करिए ते पहला नजर करिए आदि मुख्य हेडलाइंस पर। कृषि बिल विरोध में आज थी कांग्रेस राज्यव्यापी आंदोलन, 28 सप्टेम्बरे खेडूतों की साथ राखी गांधीनगर कूच करशे। राज्य में चौमासू अंतिम तबक्का में आगामी 24 कलाक में राजकोट सहित सौराष्ट्र में मध्यम वरसाद की आगाही। युक्रेन में सेना विमान थयुं क्रेश, 22 लोगों ना घटनास्थले मौत, 9 लोग लापता। समाचार पर विगतवार नजर करीने शुरुआत करें तो राज्य में चौमासु हवे जारे पूर्ण थवाना आरे छे त्यारे हवामान विभागे आगामी 24 कलाक सुधी राजकोट सहित सौराष्ट्रभर में हळवाथी मध्यम वरसादनी आगाही करी छे। सौथी वधु गीर पंथक में वरसाद पड़े तेवी शक्यता छे, तो सौराष्ट्र में छेल्ला एक अठवाडियाथी हळवाथी भारे वरसादना झापटा पड़ी रह्या छे। वरसादनी आगाहीथी खेडूतोनी चिंता वधी छे। तो केन्द्र सरकार पसार करेला खेडूतों अंगेना कृषि बिल विरोध में गुजरात कांग्रेस खेडूतों साथे मळीने आज थी राज्यव्यापी आंदोलन शुरू करशे। अंतर्गत 26 मे स्पीक फॉर फार्मर ऑनलाइन आंदोलन शुरू करवाशे। 28 मे गांधीनगर खाते आवेदन साथे गवर्नर हाउस कूच करशे अने 2 ऑक्टोबर रोज खेडूतों तथा खेडूत संगठनों साथे मळीने कांग्रेस आंदोलन करशे। देशभर में कृषि बिल विरोध, गुजरात कांग्रेस आज थी राज्यव्यापी आंदोलन शुरू करवा जई रह्यो छे। तो गुजरात में विधानसभा चौमासु सत्र दिवसे महत्वपूर्ण 5 विधेयक पसार था, त्यारे तेनी साथे राज्य सरकारे छेल्ला दिवसे गुजरात विधानसभा में कैगनो रिपोर्ट रजू कर्यो, जेमां राज्य में चालती परिस्थिति सचोट चितार आपवामां आव्यो हतो। कैगना अहेवाल में राज्य की नाणाकीय स्थिति चितार आपवामां आव्यो छे। वर्ष 2018-19 में रूपया 3212 करोड़ की महसूली पुरांत होवानी बात सामे आवी छे। ગુજરાતના મહેસૂલી પુરાંતમાં રૂપિયા 2020 કરોડનો ઘટાડો થયો છે, 14માં નાણાપંચના અહેવાલના લક્ષ્યાંક કરતાં ઓછી હોવાની વાત સામે આવી છે। રાજ્યની કર આવકમાં રૂપિયા 8,553.33 કરોડનો વધારો થયો છે, જ્યારે બિનકર આવકમાં રૂપિયા 1,656.98 કરોડનો ઘટાડો નોંધાયો છે। ગુજરાતમાં જીએસટીનું રૂપિયા 7,322.47 કરોડનું વળતર હકદાર છે। સરકારે 79% મહેસૂલી આવક રાજ્યના પોતાના સંસાધનોમાંથી આવી હોવાનું સામે આવી રહ્યું છે। વડોદરાની સરકારી આયુર્વેદિક ફાર્મસીની બેદરકારી, 4.36 કરોડના ઔષધ ગુણવત્તા પરીક્ષણ ન કરાયું હોવાનો ખુલાસો। કેગના રિપોર્ટમાં આયુર્વેદિક કોલેજમાં સુવિધાનો મુદ્દો પણ ઉઠ્યો। આયુર્વેદિક કોલેજોમાં સુવિધા ધરાવતી ફાર્મસી જરૂરી હોવાનું જણાવાયું છે। કોલવડામાં નિર્મિત બિલ્ડિંગ 3 વર્ષ વણ વપરાયેલું રહ્યું। જાન્યુઆરી 2016માં FDCA નું લાયસન્સ પૂર્ણ થયું હતું। જે નિવૃત્ત કર્મચારીઓના નામના આધારે 2021 સુધી રિન્યુ કરાયું હતું। ગુજરાતમાં 10% વસવાટોને પીવાના પાણીનો સ્ત્રોત નહીં હોવાનો કેગના રિપોર્ટમાં ઘટસ્ફોટ થયો છે। કેગના રિપોર્ટમાં સરકારના દાવા સામે અનેક સવાલ ઉઠ્યા છે। નર્મદા જળસંપત્તિ પાણી પુરવઠા વિભાગ પર ટિપ્પણી કરવામાં આવી છે। આ સિવાય 35,996 વસવાટોને પાણી પુરવઠાથી પૂર્ણ રીતે આવકાર્યા નથી। લેબમાં ઉચ્ચ કક્ષાના સાધનોના અભાવનો ઉલ્લેખ પણ રિપોર્ટમાં કરાયો છે। સામાન્ય અને સામાજિક ક્ષેત્રના વર્ષ 2018ના કેગના અહેવાલમાં ટિપ્પણી કરાઈ હતી। નર્મદા જળસંપત્તિ પાણી પુરવઠા અને કલ્પસર વિભાગમાં કેગને ટિપ્પણી કરવામાં આવી હતી। તો બીજા અન્ય મુદ્દાઓની વાત કરીએ તો બિનકાર્યરત યોજનાઓ સરકારના ધ્યાને ન હતી, લેબમાં ઉચ્ચ કક્ષાના સાધનોનો અભાવ હતો,
मोबाइल लैब वनो महत्तम उपयोग कराई रह्यो नथी। जूनागढ़ सिवाय गुजरात में अन्य जगह लैब न हती। तो आ तरफ अमदावाद सिविल 1200 बेड हॉस्पिटल डिजाइन में खामी होवानो केग द्वारा अवलोकन करायु छे। केगना रिपोर्ट अनुसार HVAC सिस्टम माटे खांचा पाड़वामां आवे छे, जेना कारणे बीममां तिराडो पड़ी हती, जेनी पाछळ 30.62 करोड़ खर्च थयो हतो। जो डिजाइन में ध्यान रखायु होत तो आ वधारानो खर्च न करवो पड्यो होत तेवो रिपोर्ट में उल्लेख कर्यो छे। ब्यूरो रिपोर्ट, निर्माण न्यूज। तो विधानसभा सत्र में केगनो अहेवाल रजू करवामां आव्यो छे, जेमां राज्यनी आरोग्य बाबतने लईने केटलीक टिप्पणी करी छे, जेने लई कांग्रेसे सरकार पर गंभीर आक्षेप कर्या छे। केगना रिपोर्ट अने 1200 बेड दवाओ मामले गुजरातनी भाजपा सरकार अने आरोग्य विभागमां भ्रष्टाचारमां गळा डूब छे। हॉस्पिटलमां जे दवानो स्टॉक होय जेमां 105માંથી 33 तो दवाओ ज नथी मळती, मास्क PPE किट नथी मळतुं अने एमां पण भ्रष्टाचार थई रह्यो छे। रूपाणी सरकारमां शरम होय तो जवाबदारी संभाळे अने केगे जे रिपोर्ट कर्यो छे ते मुजब राजीनामुं आपे तेवा कांग्रेस करोड़ों રૂપિયાના નાણાકીય ફાળવણીની જાહેરાતો થાય વિધાનસભામાં આરોગ્ય વિભાગ માટે, અને ગરીબ દર્દીઓ સામાન્ય દર્દીઓ સિવિલ હોસ્પિટલોમાં આવે, સરકારી હોસ્પિટલમાં આવે અને તેમને માટે દવા જરૂરી હોય તેવી 105 દવામાંથી 33 દવાઓ તો ઉપલબ્ધ જ નથી। એ દેખાય છે કે આ સરકાર કઈ પ્રકારની ગુનાહિત બેદરકારીમાં કામ કરી રહી છે। સૌથી મોટી વાત, કોરોના જેવી મહામારીની અંદર एक पछी एक कच्चा चिट्ठा आरोग्य सेवा ना खुली गया। तो विधानसभाना चोमासु सत्रनी 5 दिवसीय कामगीरी पूर्ण थई गई छे, त्यारे चोमासा सत्रमां 5મા એટલે કે છેલ્લા દિવસે APMC બિલના વિરોધમાં કોંગ્રેસે ફરી એકવાર વિધાનસભામાંથી વોકઆઉટ કર્યું હતું। ત્યારે પરેશ ધાનાણીએ પ્રતિક્રિયા આપતા જણાવ્યું હતું કે અતિવૃષ્ટિની વચ્ચે જગતનો તાત દબાવશે, APMCના કાયદાને લૂલો પાડવાનું કામ સરકાર કરી રહી છે, આ કાળો કાયદો પાછો ખેંચવો, તેમજ આજનો દિવસ વિધાનસભાનો કાળો દિવસ છે તેમ જણાવ્યું। કોરોનાની વૈશ્વિક મહામારી વચ્ચે ખૂબ ટૂંકા ગુજરાત વિધાનસભાના સત્રમાં આજે છેલ્લે દિવસે ભારતીય જનતા પાર્ટીની સરકારે એના ગરીબ ખેડૂત અને મજૂર વિરોધી ચહેરાને ખુલ્લો પાડ્યો છે। ગુજરાત વિધાનસભામાં ગણોત વહીવટ અને ખેતી જમીન સુધારણા કાયદાથી કોઈ ગરીબ છે, દલિત છે, પછાત છે, આદિવાસી ભાઈ છે, કોઈ સરહદે રક્ષા કરતો સિપાઈ, એને સાથળીની જમીન આપવાનો સંકલ્પ નહીં, પણ આવા લોકોના અધિકારને છીનવી અને મુઠ્ઠીભર ઉદ્યોગપતિઓને 1 રૂપિયાના ટોકન ભાવે કરોડો ચોરસ મીટર આપેલી જમીન આજ 10-10 વર્ષના પટ્ટા પૂરા થયા ત્યારે એને કાયમી કરી દેવાનો દરવાજો ખોલ્યો છે। લોકોના સરકારી ખરાબો પડતર અને ગૌચરની જમીનો આ રાજના 6.5 કરોડ લોકોની માલિકી ની આ મિલકત એને બારોબાર ખાનગી ખોળે ધરી ભારતીય જનતા પાર્ટીએ મુઠ્ઠીભર ઉદ્યોગપતિઓને પોષવાની એની વૃત્તિને આગળ ધપાવવાનો પ્રયાસ કર્યો છે। ભારતીય જનતા પાર્ટીની સરકાર APMC એક્ટને નબળો પાડી કોન્ટ્રાક્ટ ફાર્મિંગથી વિદેશી કંપનીઓની સીધા જમીન ઉપર દખલગીરી વધારી આવશ્યક ચીજવસ્તુ ધારામાંથી જીવન જરૂરિયાતની વસ્તુઓને દૂર કરી મને લાગે છે કે ઉત્પાદન કરનારાને પોષણક્ષમ ભાવ નહીં મળે અને ગ્રાહકોને સસ્તું નહીં મળે, માત્ર વચેટિયાઓને મલાઈ તારવવાનું મોકળું મેદાન આપવા આજ APMC એક્ટને નબળો પાડવામાં આવી રહ્યો છે। ગુજરાતમાં 8 વિધાનસભા બેઠકો પર પેટા ચૂંટણી યોજાશે કે નહીં તેની અટકળો ચાલતી હતી, ત્યારે ચૂંટણી પછી હાલ તો ગુજરાતમાં પેટા ચૂંટણી વિશે કોઈ જાહેરાત થઈ નથી, પરંતુ ગુજરાત પ્રદેશ કોંગ્રેસના પ્રમુખ અમિત ચાવડાએ ચૂંટણી પંચ જાહેરાત કરશે તો ચૂંટણી લડવાની તૈયારી દર્શાવી હતી। તો સાથે જ સાથે બિહારમાં ચૂંટણી યોજાવાની છે, તેને શક્તિસિંહ ગોહિલ મહત્વની ભૂમિકા ભજવશે તે વિશે પણ જણાવ્યું હતું। લોકો વચ્ચે સતત કાર્યરત છે અને જે લોકોએ પ્રજાને પક્ષ સાથે ગદ્દારી કરી છે એવા લોકોને સબક શીખવાડવાનો સંકલ્પ
કોંગ્રેસના કાર્યકરો અને જે તે મત વિસ્તારના મતદારોએ કરી લીધો છે અને સાથે સાથે પૈસાની રાજનીતિ પક્ષ પલટાની રાજનીતિને જાકારો આપવાનો જે ગુજરાતના મતદારોનો ઇતિહાસ રહ્યો છે એ જ ઇતિહાસને આવનારા સમયમાં પણ આ 8-8 વિધાનસભાની પેટા ચૂંટણીના મતદારો દોહરાવશે। ગુજરાતના વરિષ્ઠ આગેવાન રાજ્યસભાના સાંસદ આદરણીય શક્તિસિંહ ગોહિલજી એઆઈસીસી તરફથી બિહારના ઇન્ચાર્જ છે અને જ્યાં પણ બિહારમાં જરૂરિયાત હશે મુજબ કોંગ્રેસના વરિષ્ઠ આગેવાનો અને કાર્યકરો બિહારમાં કોંગ્રેસના કાર્યકરોની મદદમાં ત્યાંના લોકોની વચ્ચે પ્રચારમાં જશે। तो कोरोनाना कपरा काळमां स्कूल फी मुद्दे विवाद चाली रह्यो छे। वालीओना आंदोलन बाद हवे कोंग्रेसे विधानसभामां फी माफीनो मुद्दो उठाव्यो तो शिक्षण प्रधाने लेखित जवाब आपी चर्चा न करी। बीजी बाजु गुजरात वाली एकता मंडळ डीईओ कचेरी खाते विरोध कर्यो हतो। कोरोना महामारीने कारणे 6 महिनाथी स्कूलो बंद छे अने ऑनलाइन शिक्षण आपवामां आवी रह्युं छे, परंतु लॉकडाउनने कारणे वालीओनी आर्थिक आवकने फटको पड्यो होवाथी हाल खानगी स्कूलोनी फी भरवानी स्थितिमां नथी। बेफाम बनेला खानगी संचालको ફીમાં રાહત આપવા તૈયાર નથી। આ અંગે ગુજરાત હાઈકોર્ટે સરકારને નિર્ણય લેવા આદેશ કર્યો હતો, પરંતુ ગુજરાત વાલી એકતા મંડળે આક્ષેપ કર્યો હતો કે હજી પણ કેટલીક સ્કૂલ ઉઘાડી લૂંટ કરી રહી છે। સાથે વસ્ત્રાપુર ડીઓ કચેરીએ વિરોધ પ્રદર્શન કર્યું હતું અને ડીઓને આવેદન પત્ર આપ્યું હતું। સંસારમાં આગળ વાત કરીએ તો મહત્વના સમાચાર અત્યારે સામે આવી રહ્યા છે। વડાપ્રધાન નરેન્દ્ર મોદી આજે સંયુક્ત સભામાં સંબોધન કરવાના છે। સંયુક્ત સભાની મહાસભાને સંબોધન કરશે। સાંજે 6:30 કલાકે તેઓ સંબોધિત કરવાના છે। ગતરોજ પાકિસ્તાની પીએમ ઇમરાન ખાને સંબોધન કર્યું હતું તો પાકિસ્તાને ભારત પર કાશ્મીર મુદ્દે આક્ષેપો કર્યા હતા। વડાપ્રધાન નરેન્દ્ર મોદી આજે પાકિસ્તાન સહિત ચીનને પણ કડક જવાબ આપી શકે છે। મહત્વનું છે કે ભારત ચીન સીમા હોય કે ભારત અને પાકિસ્તાન સીમા હોય, એલએસી અને પીએકે પર આ તમામ સીમા પર જે વિવાદ વકરી રહ્યો છે, પાકિસ્તાન અને ચીન દ્વારા સતત કંઈક ને કંઈક અવરચંડાઈ કરતા કરવામાં આવતી હોય છે। આ બધા વચ્ચે જ્યારે સંયુક્ત સભામાં સંબોધન કરવાની વાત હોય ત્યારે ગઈકાલે ગતરોજ પાકિસ્તાનના પીએમ ઇમરાન ખાને સંબોધન કર્યું હતું, જેમાં તેમણે ભારત પર કાશ્મીર મુદ્દે આક્ષેપ કર્યા હતા। તો આજે વડાપ્રધાન નરેન્દ્ર મોદી ન માત્ર પાકિસ્તાનના પીએમને પાકિસ્તાનને પરંતુ સાથે સાથે ચીનને પણ જવાબ આપશે। તેમને કડક જવાબ આજે આ સંબોધનની અંદર મળી શકે છે। સંયુક્ત સભાની મહાસભાને વડાપ્રધાન નરેન્દ્ર મોદી ખાસ કરીને સંબોધન કરવાના છે, ત્યારે સાંજે 6:30 કલાકે તેઓ સંબોધિત કરવાના છે। તો મહત્વનું છે કે સાંજે 6:30 કલાકે આ મહાસભામાં તેઓ સંબોધન કરવાના છે। તો ગત રોજ પાકિસ્તાનના પીએમ ઇમરાન ખાને સંબોધન કર્યું હતું, પાકિસ્તાને ભારત પર કાશ્મીર મુદ્દે આક્ષેપ કર્યા હતા। તો આજે વડાપ્રધાન નરેન્દ્ર મોદી ન માત્ર પાકિસ્તાનના પીએમ ઇમરાન ખાનને પરંતુ સાથે સાથે ચીનને પણ કડક જવાબ આપી શકે છે। આ સંબોધનની અંદર પાકિસ્તાન અને ચીનને પણ કડક સંદેશ મળી જશે। વડાપ્રધાન નરેન્દ્ર મોદી જે સંબોધન કરવાના છે સાંજે 6:30 કલાકે, તેના પર પાકિસ્તાન અને ચીનના પ્રમુખોની પણ નજર રહેશે, કારણ કે આ સંબોધનની અંદર પાકિસ્તાન અને ચીન દ્વારા જે સતત ભારત પર અવળચંડાઈ કરવામાં આવતી રહી છે આ તમામ બાબતોના જવાબ અને ગતરોજ જ્યારે પાકિસ્તાનના પીએમ દ્વારા કાશ્મીર મુદ્દે આક્ષેપ કરવામાં આવ્યા હતા ભારત પર, તે અંગે પણ વડાપ્રધાન કડક શબ્દમાં જવાબ આપી શકે છે। તો સાંજે 6:30 કલાકે વડાપ્રધાન નરેન્દ્ર મોદી સંયુક્ત સભામાં સંબોધન કરવાના છે, સંયુક્ત સભાની મહાસભાને તેઓ સંબોધિત કરવાના છે। તો વડાપ્રધાન નરેન્દ્ર મોદી આજે સંયુક્ત સભામાં સંબોધન કરવાના છે। આપને જણાવી દઈએ કે સંયુક્ત સભાની મહાસભાને તેઓ સંબોધન કરવાના છે, સાંજે 6:30 કલાકે તેઓ સંબોધિત કરવાના છે। તો ગતરોજ પાકિસ્તાની પીએમ ઇમરાન ખાને સંબોધન કર્યું હતું, ઇમરાન ખાને પાકિસ્તાનને ભારત પર
કાશ્મીર મુદ્દે આક્ષેપ કર્યા હતા. તો આજે વડાપ્રધાન નરેન્દ્ર મોદી કડક શબ્દોમાં પાકિસ્તાનના પીએમ ને પણ જવાબ આપશે અને સાથે ચીનને પણ કડક શબ્દોમાં સંકેત આપી શકે છે. આ સંબોધનની અંદર પાકિસ્તાન અને ચીનને સંકેત મળી જશે, ભારત તરફથી જવાબ પણ મળી જશે. સમાચારમાં આગળ વાત કચ્છની કરીએ તો કચ્છથી જે સમાચાર સામે આવ્યો છે, રાપરના હત્યાનો જે મામલો હતો, રસ્તા પર ટાયર સળગાવીને વિરોધ કરવામાં આવી રહ્યો છે. વકીલી હત્યા બાદ કચ્છમાં ઠેર ઠેર પ્રદર્શન થઈ રહ્યા છે. રાષ્ટ્રીય દલિત અધિકાર મંચ દ્વારા વિરોધ કરવામાં આવી રહ્યો છે. માનકુવા, સુખપર અને ઘડશિયામાં જે વિરોધ જે છે તે અત્યારે થઈ રહ્યો છે. આ અંગે વધુ માહિતી આપવા માટે અમારી સાથે અમારા સંવાદદાતા પરેશ રાજગોર જોડાઈ ચૂક્યા છે વિગત સાથે. પરેશ, અત્યારે શું પરિસ્થિતિ છે? વિરોધ કરવામાં આવી રહ્યો છે, વકીલ પર જે હત્યા કરવામાં આવી હતી ત્યારબાદ ઠેર ઠેર કચ્છમાં વિરોધ છે, શું દ્રશ્યો કચ્છના અત્યારે? ગઈકાલે કચ્છના રાપરમાં એક વકીલની કરપીણ હત્યા કરી દેવામાં આવી હતી. હત્યા બાદ સમગ્ર કચ્છ જિલ્લામાં ઠેર ઠેર ઘેરા પ્રત્યાઘાત જોવા મળી રહ્યા હતા. ગઈકાલે રાત્રે વાત કરવામાં આવે તો દલિત અધિકાર મંચ દ્વારા ટાયર સળગાવી અને વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યો હતો. જી ધ્રુવી, ખાસ કરીને ટાયર સળગાવીને વિરોધના દ્રશ્યો પણ અત્યારે જોઈ રહ્યા છે, અત્યારે શું પરિસ્થિતિ છે? ખાસ કરીને તેઓની શું માંગ છે અંગે વિરોધ? ચોક્કસ, ગઈકાલે રાત્રે જે રીતે વિરોધ કરવામાં આવી રહ્યો હતો ત્યારે ઘટના સ્થળે સ્થાનિક પોલીસ જઈ અને સમગ્ર મામલો જે ઠારે પાડ્યો હતો. જી પરેશ, આપ અમારી સાથે જોડાયા અને સમગ્ર માહિતી આપી તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર. રાષ્ટ્રીય દલિત અધિકાર મંચ દ્વારા વિરોધ કરવામાં આવી રહ્યો છે. માનકુવા, સુખપર અને ગઢ શીશામાં વિરોધ થઈ રહ્યો છે. આ સિવાય આપને જણાવી દઈએ કે રસ્તા પર ટાયર સળગાવીને વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યું છે. તેઓની માંગ છે કે આ હત્યા જેણે કરી છે તેને કડકમાં કડક સજા આપવામાં આવે. તો ગઈકાલે, માફ કરશો, રાપરમાં જે હત્યાનો જે મામલો થયો હતો, વકીલ પર જે હત્યા કરવામાં આવી હતી ત્યારબાદ કચ્છમાં ઠેર ઠેર વિરોધના સૂર ઉઠી રહ્યા છે. ઠેર ઠેર કચ્છમાંથી વિરોધ પ્રદર્શનના સમાચાર પણ સામે આવી રહ્યા છે. તો તે લોકોની માંગ છે કે વકીલ પર જેમણે હત્યા કરી છે તેમને તરતમાં તરત શોધીને કડકમાં કડક સજા કરવામાં આવે. તો સંસદમાં શ્રમિકોને લગતો કાયદો પસાર થયો તે સમયે કોંગ્રેસે વોકઆઉટ કર્યું હતું. જોકે વિરોધ વચ્ચે આ વિધેયક પસાર થયું, પરંતુ હજુ તેનો વિરોધ યથાવત છે. અમદાવાદમાં સંગઠિત મજૂર કોંગ્રેસ દ્વારા કાયદાને પાછા ખેંચવાની માંગ કરવામાં આવી રહી છે. તેમજ આગામી સમયમાં કામદારોના તમામ યુનિયનને ભેગા કરીને તમામ જિલ્લાઓમાં કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવશે અને જો માંગ નહીં સંતોષાય તો સુપ્રીમ કોર્ટ સુધી જવા માટે પણ યુનિયન દ્વારા તૈયારી દર્શાવી હતી. અને ગુજરાતમાં પણ અમે તમામ ટ્રેડ યુનિયનોને અને તમામ ક્ષેત્રના ઉદ્યોગના યુનિયનોને અમે ભેગા કરીને અમે દરેક જિલ્લે જિલ્લે કલેક્ટર સમક્ષ અને અમે દરેક જગ્યાએ ગવર્નર સમક્ષ ને બધે આની રજૂઆતો કરીશું. કારણ કે કોરોનાના સમયમાં હમણાં સરઘસોની તો પરમિશન મળતી નથી એ, અને પરમિશન આપતા નથી ને એ થઈ શકતા નથી. એટલે અમે આ પ્રકારની અને આને સુપ્રીમ કોર્ટમાં પડકારવામાં આવશે આ કાયદાને. આ 2 ઓક્ટોબરથી માંડીને 31 ઓક્ટોબર સુધીનો જે સમય છે એની અંદર ઇન્ટુક અને સંગઠિત મજદૂર કોંગ્રેસ સંયુક્ત રૂપે આખા ગુજરાતની અંદર જિલ્લા મથકો ઉપર, સૌથી પહેલાં 7 ઓક્ટોબરે અમે તમામ જિલ્લા મથકો ઉપર આ ગુજરાત સરકારના મજૂર વિરોધી કાયદાઓ રદ થાય એ બાબતમાં મજૂરોને સાથે લઈને અને જરૂર પડે ત્યાં ધરપકડો બોલીને તમામ જિલ્લા મથકો ઉપર દેખાવા કરવાના છે. અને 20 ઓક્ટોબર સુધી 40,000 થી 50,000 પોસ્ટકાર્ડ કે લેટર એ સીધા રાષ્ટ્રપતિને અમે મોકલવા માંગીએ છીએ અને 22મી તારીખે રાજ્યપાલને અમે આવેદનપત્ર પર આ બાબતમાં આપવા માંગીએ છીએ.
तो गीर सोमनाथ कोडीनार में खेडूतों ने जीवादोरी सामन शुगर मिल फरी चालू करने की मांग साथ खेडूतोए शेरडी सांठा साथ विशाल संख्या में रेली काढ़ी मामलतदार ने आवेदन पत्र आप गीर सोमनाथ कोडीनार में खेडूतों की जीवादोरी गणाता बिलेश्वर खांड उद्योग आश्रे 70 करोड़ जेटला देवाना बोझ नीचे दबाई जता शुगर मिल बंद थी गई थी जेना कारण अहीं खेडूतों शेरडी पाक सस्ता भावे राबड़ा मालिकों ने वेचवा मजबूर बनया था परंतु छेल्ला 2 वर्षथी वधु शुगर मिल फरी चालू करता खेडूतों की मांग प्रबल बनी है अंतर्गत आज फरी एक बार कोडीनार खेडूतों सहित विविध संगठनों द्वारा शुगर मिल दरवाजा थी लई कोडीनार मामलतदार सुधी रेली योजी आवेदन पत्र पाठव्यु हतु अभियान माटे आज अमे मामलतदार साहेब ने फरी एक आवेदन आप्यु छे अमारो सरकार श्री ने एक निवेदन छे के अन्य बधी मांडी मिलो ने जो पैसा आपता होय तो कोडीनार शुगर फेक्टरी ने शा माटे नहीं आनु दौलू वर्तन शा माटे शुं बिलेश्वर खांड उद्योग ने पैसा आपे तो फरीथी आ उद्योग धमधम तो थाय अने कोडीनार तालुकानुं अर्थकरण छे एनो सुधारो थाय अन्य वडाप्रधाननुं सपनुं छे के भाई रोजगारी करवी तो आ उद्योग छे ई ओछामां ओछो 1000 માણસોને રોજગાર આપે છે 5000 મજૂરને મૂકો રોજગારી આપે છે 400-500 ટ્રેક્ટર અને તેના ડ્રાઈવરોને રોજગાર આપે છે અને સરકારશ્રીને પણ આમાં મોટી આવક તરીકે ટેક્સ તરીકે સેલ ટેક્સ પરચેસ ટેક્સ એક્સાઇઝ ડ્યુટી એની કરોડો રૂપિયા ભરીએ છીએ તો સરકારને પણ આ ફરી એક તિજોરીમાં આવક થાય અને ભવિષ્યમાં સરકારને આ સહાયના પેકેજોમાં ચૂકવવા ન પડે આ ઉદ્યોગ ચાલુ થાય એ સરકાર કોડીનાર તાલુકાના હિત માટે છે તો એના માટે સરકાર આમાં વહેલી તકે જાગૃત થાય અને કંઈક એક્શન લે તો જે અત્યારે અહીં કોડીનારમાં અગાઉ આવી ગયા ત્યારે કીધું કે તમારે કોડીનાર તાલુકાની શુગર ફેક્ટરી ધમધમથી અમે કરી આપશું તો એ કરવી હોય તો અત્યારે જીએસટી બેંકનો કરજ અત્યારે 80 કરોડની આજુબાજુ પહોંચી ગયો એમાં 49 કરોડ રૂપિયા મુદલ છે અને બાકી 30 કરોડ રૂપિયા વ્યાજ થયું ચક્રવર્તી વ્યાજ તો ચાલુ કરવી તો એને નવી શુગર ફેક્ટરી ચાલુ કરવી નથી આને સહાય આપે સરકાર અને માનવાળ પણ કરી શકે કદાચ કરે સરકાર ધારે તો ને એ ન કરવું હોય તો 49 કરોડ રૂપિયાના હપ્તા કરી આપે અને મુદત વેતે જે ચક્રવર્તી વ્યાજ ગણે એ માનવાળ કરે તો શુગર ફેક્ટરી ધમધમતે થઈ શકે અને કોડીનાર તાલુકાની પ્રજા ખેડૂતો વેપારીઓ અને બાકીના જે સહાયક બધા જે છે એ બધાનો ઉપયોગી થઈ શકે જુદી જુદી કિસાન એકતા સમિતિ ખેડૂત એકતા માંચને કોડીનાર તાલુકા ખેડૂત મંડળ વતી પણ આવેદનો આપેલા છે મુખ્ય રજૂઆત એવી છે કે કોડીનારમાં જે બિલેશ્વર ખાંડ ઉદ્યોગ છે એને પુનર્જીવિત કરવામાં આવે અને ફરીથી એને શરૂ કરવામાં આવે એવી અમને રજૂઆત છે અહીંયાથી જે પણ આવેદન આવે આપણે અમારી જે વ્યવસ્થા છે એ કલેક્ટર સાહેબને મોકલતા હોય એ સરકારમાં મોકલતા છે આ જે પણ એમની રજૂઆત હોય નીતિ વિષયક હોય એટલે નીતિ વિષયક નિર્ણયો જે સરકાર કરતી હોય અથવા કયા કારણસર નથી કરતી સરકારમાં તો ખેડા જિલ્લાના માતર તાલુકાના ગ્રામીણ વિસ્તારોમાં આ વર્ષ ચોમાસાની સિઝનમાં વરસાદી કાંસના પાણીએ ખેડૂતોની માઠી અસર જોવા મળી રહી છે જેને લઈ માતરનો ગ્રામીણ વિસ્તાર ખાસ કરીને ડાંગરની ખેતી પર નભતા તાલુકાઓ છે કાંસના વરસાદી પાણીએ માતર તાલુકાના ખેડૂતોની ડાંગરના પાકમાં ડૂબાડી દીધી અને ખેડૂતોને ખૂબ મોટું આર્થિક નુકસાન સહન કરવાનો વારો આવ્યો ઉપરવાસમાં થયેલા ભારે વરસાદના કારણે વરસાદી પાણી કાંસ દ્વારા માતર તાલુકાના લીંબાસી વાલોત્રી જેવા ડાંગરના ખેતરોમાં પાણી ફરી વળ્યા હતા અને ખેડૂતોના ખેતરમાં ડાંગર ડૂબી ગયા હતા સરકારે કૃષિ સહાય જાહેર કરી છે પણ જે કૃષિ સહાયના મસ્ત મોટા પેકેજમાં માતર તાલુકાની બાદબાકી કરવામાં આવી છે બૃહદ ખેડા જિલ્લાના માતર તાલુકાના 6 જેટલા ગામોમાં ઉપરવાસના વરસાદી પાણી કાંસમાં છેડાતા આ કાંસના પાણીએ ભારે નુકસાન પહોંચાડ્યું છે જેના કારણે ખેડૂતોને મોટું આર્થિક નુકસાન થયું છે રાજ્ય સરકારના કૃષિ વિભાગે સહાય તો જાહેર કરી પણ ડાંગરમાં થયેલા નુકસાનનું વળતર ખેડૂતોને મળશે નહીં કૃષિ સહાયની જાહેરાત કરી છે તે અંતર્ગત બૃહદ ખેડા જિલ્લાના માતર તાલુકો અને આણંદ જિલ્લાનો ખંભાત તાલુકો જે સૌથી વધુ ડાંગર પકવતા વિસ્તાર ગણવામાં આવે છે એને બાકાત રાખવામાં આવ્યા છે સૌથી વધુ નુકસાન જ આ વિસ્તારમાં થયેલું છે એટલે આ બાજુ ખેડાના માતર વિભાગમાં જોવા જઈએ તો લીંબાસી હાડેવા વસ્તાણા નદાનપુર દલોલી વિરોજા આવા અનેક ગામ અને એને સંલગ્ન ભાળ વિસ્તાર જેને કહેવામાં આવે એને સાંકળતો ખંભાત તાલુકાના છેવાડા ગામ જેવા કે વડગામ પાદણ
લુણજ બુધેજ આવા અનેક ગામોની અંદર પણ આ સહાયથી વંચિત રાખવામાં આવ્યા છે. ખરેખર વિસ્તારની અંદર કોઈ સર્વે કરવામાં નથી આવ્યો અને કદાચ સર્વે કરવામાં આવ્યો હોય તે આમાં ક્યાંક ચૂક રહી ગઈ છે એવું અમારું માનવું છે. ગત 20 દિવસ પહેલાં પણ અમે રજૂઆત કરી હતી પણ સરકારશ્રી તરફથી આ દિન સુધી કોઈ સર્વે કરવા અંદર આવેલ નથી. ખેડા જિલ્લામાં ખાસ કરીને ઉપરવાસમાં જે વરસાદ થાય છે એના કારણે થઈને તાલુકામાં જે વરસાદી પાણીના નિકાલના કાંસોમાં થોડા ભરાવો હોવાને કારણે થઈને વરસાદી પાણીનો નિકાલ વ્યવસ્થિત રીતે થઈ નહીં શકેલો, જેના કારણે થઈને થોડા આજુબાજુના ગામો છે, ખાસ કરીને માતરની તાલુકાના જે ભાલ સાઈડના વિસ્તારના ગામો જેમાં કે વાલોત્રી, નદાનપુર, લીંબાસી, હાડેવા અને એની આજુબાજુના ગામોમાં પાણીનો ભરાવો થયેલો, જેના કારણે થઈને ખેડૂતોનો થોડો પ્રશ્ન હતો, જે પ્રશ્ન બાબતે એમણે સરકારમાં જે તે વખતે રજૂઆતો અહીંથી મોકલાવેલી હતી એવું મારા ધ્યાને આવેલું. સંબંધિત બાબતે રજૂઆતોને ધ્યાને લઈને સામાન્ય રીતે જે તે વિભાગ છે, ખેતીવાડી વિભાગ છે, તેના અધિકારીઓ દ્વારા આનો સર્વે થતો હોય છે અને સર્વેના આધારે નીતિ વિષયક બાબતો છે જે સરકાર દ્વારા નક્કી થતી હોય છે કે સહાય ચૂકવવી કે નહીં ચૂકવવી. આ બાબતે સરકારે હમણાં જ ગઈકાલે 3,750 કરોડનું પેકેજ લાગુ પડતા ગામના સર્વેના આધારે જાહેર કરવામાં આવેલું છે. રાજ્ય સરકાર પાસે તાલુકા માતરના ગ્રામીણ વિસ્તારના ડાંગરમાં વરસાદી પાણીથી નુકસાની સહન કરી રહેલા ખેડૂતો જ્યારે સરકારના કૃષિ વિભાગે આર્થિક સહાય જાહેર કરી છે ત્યારે સહાયની અપેક્ષા રાખી રહ્યા છે. માતર ધાનસભામાં પણ ભાજપ સતત 2008થી સત્તા પર છે. આ મત વિસ્તારના ખેડૂતો રાજ્ય સરકાર તેમના ડાંગર નુકસાન માટે આર્થિક વળતર આપે તેવી અપેક્ષા રાખી રહ્યા છે. બ્યુરો રિપોર્ટ, નિર્માણ ન્યૂઝ. બુલેટિનમાં અત્યારે હાલ બસ આટલું જ. વધુ સમાચાર અને અપડેટ્સ માટે જોતા રહો નિર્માણ ન્યૂઝ. ત્યાં સુધી મને આપશો રજા. નમસ્કાર.